ઘૂંટણમાંથી કટકટનો અવાજ કયા કારણોસર આવે છે? તો મિત્રો, ઘૂંટણમાંથી કટકટનો અવાજ ઘણા કારણોથી આવી શકે, પણ આ વિડીયોમાં આપણે 3 મુખ્ય કારણો વિશે વાત કરીશું. પહેલું કારણ છે ઘૂંટણનો ઘસારો. જો મોટી ઉંમર એટલે કે 50 ઉંમરથી વધારે ઘૂંટણમાંથી કટકટનો અવાજ આવતો હોય તો તેનું મુખ્ય કારણ છે કે ઉંમરના કારણે થતો ઘૂંટણના હાડકાનો ઘસારો. ઘૂંટણમાં 2 મુખ્ય હાડકાં હોય છે, ઉપર જેનું ફીમર કહેવાય છે, નીચે જેને ટીબિયા કહેવાય છે. એ બેની વચ્ચે ગાદી તથા લીસું જે આવરણ હોય એ ઘસાઈ જવાથી અંદર ઘૂંટણનો ઘસારો ચાલુ થાય છે અને એના કારણે કટકટનો અવાજ આવે. બીજા નંબરનું કારણ છે ઘૂંટણમાં જો ગાદી ફાટી ગઈ હોય. ઘૂંટણમાં જે ગાદી છે જેને મેડિકલ લેંગ્વેજમાં મેનિસ્કસ કહેવાય છે, એ 2 ગાદી હોય છે. જે ઘૂંટણની ગાદી હોય છે 2 હાડકાની વચ્ચે એક લીસું લેયર પ્રોવાઈડ કરે છે અને ઘસારો અટકાવવાનું કામ કરે છે. ત્રીજા નંબરનું કારણ છે કે ઘૂંટણમાં જે ઢાંકણી રહેલી હોય છે, જે આગળનું હાડકું હોય છે જેને પટેલા કે ગુજરાતીમાં આપણે એને ઢાંકણી કહીએ છીએ, જે પાછળ તમે ફોટોમાં જોઈ શકો છો. એ ઢાંકણીની મૂવમેન્ટ જો બરાબર ના થતી હોય જેને અમે પટેલા માલ ટ્રેકિંગ કહેતા હોઈએ છીએ, તો એવા કેસમાં સીડી ચડતી ઉતરતી વખતે, પલાઠી વાળીને ઊભા થતી વખતે, લાંબો ટાઈમ ખુરશીમાંથી બેસી અને પછી જ્યારે તમે ઊભા થાઓ તો ઘૂંટણમાંથી કટક અવાજ આવતો હોય છે, જેને ઢાંકણીનો ઘસારો કે મેડિકલ લેંગ્વેજમાં કોન્ડ્રોમલેશિયા પટેલી કહેવાય છે. એના કારણે બી ઘૂંટણમાંથી કટકટનો અવાજ આવતો હોય છે.